मर्द को कभी दर्द नहीं होता। मारी व्यस्त उपीड़ी आटोपी हूँ घरे पहुंचो। लैपटॉप बैग ने खाना में मूकी, बूट काढ़वा खुर्शी पर बैठो ने त्याज टेलिविजन में आवी रहेला मूवी सीन पर ध्यान पड़ो। बन्ने हाथ बे बाजुए दोरड़ा में बंधायेला अने होठना डाबा खूणे थी लोही निकलती हालत में पण मलकाई ने अमिताभ बच्चन ने डायलॉग मार्यो, मर्द को कभी दर्द नहीं होता मेम साहब। बाजू में बेसेला मारा भत्रीजाए मारा तरफ जोयो, ते अमिताभना प्रभाव में ओतप्रोत थई रहेलो जणायो। मारी जेमज 1985 साल में टॉकीज में मर्द पिक्चर जोवा जवू ए मोटी जाहो जलाली समान हतो, अन त्यारे आ डायलॉग आवे मर्द को कभी दर्द नहीं होता एटले लोको चिच्यारियो बोलावे। मनोमन हूँ विचारी रह्यो हतो कि जो व्यक्ति ने दर्द न थाय तो ये वरदान कहवाय कि पछी श्राप। मारी क्लिनिक में आवेली एक 12 वर्षनी दीकरी जन्नत मिर्जा मने याद आवी गई। केटलीक वार प्रभु अपना नाम करता साव विपरीत संजोगों में अपनने मुकी देतो होय छे। चालो जन्नत नी वात करूं। 2009 सप्टेम्बर अमदावादना सीनियर पीडियाट्रिशियन अने मारा एक वक्तना साहेब डॉक्टर राजूभाई शाहे मने फोन कर्यो। मौलिन, एक 3 वर्षनी दीकरी ने सेप्टिक एंकल एटले के पगनी घूंटीना सांधामां परु भराई गयु होय एवुं लागे छे, तू क्लिनिक पर छे ने, मोकलू छू। शू नाम छे दीकरीनुं? सामे ज बेसेला दीकरीना पिता ने पूछी तेमणे मने कह्युं, जन्नत, जन्नत छे तेनुं नाम, जोईने तू मने फोन करजे। हा साहेब, हूँ मारी खुशीमां टट्टार बेसी गयो। लगभग 20 मिनिट पछी एक 3 वर्षनी हसमुखी दीकरी अने तेना मम्मी पप्पा मारी चेम्बरमां प्रवेश्या। दीकरीने रमती जोई मने पहेलो प्रश्न थयो, जो सांधामां इन्फेक्शन होय तो बाळक आम हसतुं रमतुं ना होय, चीड़चीड़ियुं होवुं जोईए। बोलो शुं थयुं जन्नतने? मैं वार्तालाप शुरू कर्यो। साहेब कंई खबर ज नथी पड़ती। साहेब कहे छे के इन्फेक्शन छे पण अमारी दीकरीने नथी ताव आव्यो के नथी बूम पड़ती। अरे भाई मांडीने वात करो, पहेलाथी कहो शुं थयुं। दर्दी ज्यारे पोते हिस्ट्री ना आपवानुं होय ત્યારે તેના માતા પિતાને અમારે ધ્યાનથી સાંભળવા જ પડે। સાહેબ 2 અઠવાડિયા પહેલાં મારી બહેનના ભાણિયા અમારા ત્યાં રહેવા આવ્યા હતા। બધા બાળકો સાથે રમતા હશે ને કદાચ જન્નત રમતા રમતા પડી હશે। ત્યારે તો કંઈ તેણે કહ્યું નહીં, પણ તેના અઠવાડિયા પછી એની મમ્મીએ જન્નતના પગમાં સોજો જોયો। એક્સરે કરાવ્યો તો તેમાં નાનું ફ્રેક્ચર દેખાયું, પણ જન્નત એટલી બહાદુર ને એક વાર બૂમ નથી પાડી। ડોક્ટરે 15 દિવસનો પાટો બાંધ્યો। આ પાટો જેવો કાઢ્યો તો તેની ઘૂંટીમાં બહુ જ સોજો આવી ગયો, એટલે જન્નતને લઈ અંકુર ડોક્ટર રાજુભાઈની હોસ્પિટલમાં અમે દોડ્યા। સાહેબે એક્સરે પડાવ્યા ને તેમને ઇન્ફેક્શન જેવું લાગે છે એટલે તમારી પાસે મોકલ્યા। અમારો વાર્તાલાપ ચાલતો હતો એ દરમિયાન જન્નત તેના પપ્પાના ખોળામાંથી સરકી નીચે ઉતરી ગઈ હતી। મારા રૂમમાં રહેલા સોફ્ટટોયને લઈ તે આમ તેમ દોડી રહી હતી। તેના પગનો પંજો જોઈ મારા આશ્ચર્યનો પાર ના રહ્યો। જન્નતની ઘૂંટી ટેનિસ બોલ જેવી ફૂલી ગયેલી હતી, પણ તેના ચહેરા પર દુખાવાનો કોઈ ભાવ ન હતો, તે આરામથી રમી રહી હતી। જન્નતના એક્સરે વ્યૂ બોક્સમાં ગોઠવીને જોયું તો મારી આંખો પણ પહોળી થઈ ગઈ। તેની ઘૂંટી અને એડીના સાંધા સદંતર ખવાઈ ગયા હતા। આટલા ખરાબ એક્સરે સાથે આ બાળક ચાલી કેવી રીતે શકે છે તે પ્રશ્ન હતો। કોઈ પણ ખૂણાથી આ બાળકને ઇન્ફેક્શન હોય તેમ લાગતું ન હતું। મેં નિદાનની નજીક પહોંચવા બ્લડ ટેસ્ટ, MRI વગેરે કરાવ્યા, પણ પરિણામ શૂન્ય હતું, બધા જ રિપોર્ટ નોર્મલ। મેં ડૉક્ટર રાજુભાઈને ફોન જોડ્યો। મનોમન વિચાર્યું કે સાહેબે પહેલી વાર તેમના દર્દીની સારવાર માટે મને ફોન કર્યો અને મને આ બાળકના નિદાનની સમજણ પડી રહી નથી। હા મૌલિન બોલ, જોઈ જન્નતને? ઓપરેટ કરવું પડશે? હું બહુ કચવાતા અવાજે બોલ્યો, માફ કરજો સાહેબ, પણ મને આ ઇન્ફેક્શન જેવું નથી લાગતું, બ્લડ રિપોર્ટ્સ નોર્મલ જેવા છે અને બાળક પગ પર વજન મૂકીને દોડી રહ્યું છે। સાચી વાત છે, રૂમેટોઇડ ડિઝીઝમાં પણ ફિટ નથી થતું। રાજુભાઈ સાહેબ પણ મારી જેમ મૂંઝાયેલા જ હતા, કંઈક ન્યુરોલોજિક લાગે છે? સાહેબ સ્પાઇનનો મેં MRI કરાવ્યો ને એ પણ નોર્મલ છે। સારું, કંઈ નહીં, ત્યારે થોડોક સમય બાળકને આપણે ઓબ્ઝર્વ કરીએ। સાહેબના અવાજમાં મને થોડી નિરાશા વર્તાઈ।
When you don't find diagnosis, from all the efforts, start with the square one again. Talk to the patient. डॉक्टर मर्सर रेंगना शब्दों मने याद आवी गया। मारी क्लिनिक माथी जवानी तैयारी करी रहेला जन्नत अने तेना माता पिता ने मैं पाछा बुलाव्या। मम्मी ने मैं कहूं, जन्नत विषय तमारे मने बीजू कहीं कहवू छे? कोई प्रसंगो जे तमने अजूकता लाग्या होय, कोई वातो जे तेने बीजा थी अलग तारवे छे? मम्मीए तेना पति सामे जोई मुख परवानगी मेळवी अने मने कहवा लाग्या, साहेब एक वार गरम दूधनी तपेली में जन्नते आंगळी नाखी दीधी हती, फरफोलो उपसी आव्यो हतो पण ते जरा पण रड़ी नहीं। बे त्रण वार तो ये जमती होय अने हूँ जोऊं के एना मोढ़ाना खूणामांथी लोही निकली आवे, मोह खोलीने जोऊं तो तेनी जीभ कचड़ाई गई होय पण तेनो एने अणसार सुद्धा न आवे। साचू कहूँ साहेब, एने दुखावो ज थतो नथी, दर्दनो अहसास ज नथी थतो तेने, पग में चुटली भरू तो पण हसती ज होय, एने एना भाई बहन करता गर्मी पण बहु लागे, भर शियाळे एने बे त्रण वार ठंडा पाणीए नहावा जोईए, गर्मी तो जरा पण सहन ज न थाय, एने परसेवो ज बहु न थतो। मम्मीना एक एक वाक्य में जाने जन्नतना रोगना एक एक चिन्हों मने मळी रह्या हता। अंते मने तेना निदाननो ख्याल आवी गयो। मैं डॉक्टर राजूभाई ने फरी फोन जोड्यो, साहेब जन्नत ने कंजेनाइटल इनडिफरेंस टू पेन नामनो जननिक रोग लागे छे। आ बाळकों में ऑटोनॉमिक नर्वस सिस्टम नी तकलीफ होय छे, तेमने दुखावानी संवेदना नथी होती अने परसेवो पण ना थतो होवाथी शरीरनुं तापमान संतुलित रहेतुं नथी अने आज कारणे तेने घूंटीना हड़कामां आटलू डेमेज होवा छतां कोई पण प्रकारना दुखावानी निशानी नथी। हिस्टामिन स्किन फ्लेर टेस्ट करावी आ માંદગીનું નિદાન પાકું થશે। ઓ, આવા રોગનું ભવિષ્ય કેવું હોય છે મૌલિન? સાહેબ, આવું એક દર્દી મેં મારી ફેલોશિપ દરમિયાન ટોરન્ટોમાં જોયું હતું અને જ્યાં સુધી મને ધ્યાન છે ત્યાં સુધી પ્રોગ્નોસિસ ઇઝ નોટ વેરી ગુડ। જન્નતને પગમાં પ્લાસ્ટર આપી તેના પગ પર વજન ન મૂકવા માતા પિતાને જણાવવામાં આવ્યું। આ રોગ વિશે તેમને પૂરતા માહિતગાર કરવામાં આવ્યા। હવે જન્નતનું એક કે બીજા કારણસર મને મળવા આવવાનું નિયમિત થઈ ગયું હતું। એકવાર 6 વર્ષની જન્નતને લઈ માતા પિતા મુંબઈ ટ્રેનમાં જઈ રહ્યા હતા। એસી કમ્પાર્ટમેન્ટમાં કોઈ કારણસર એસી બગડ્યું હતું, ડબ્બામાં અસહ્ય ગરમી હતી અને અચાનક જન્નતનું શરીર ખૂબ ગરમ થઈ ગયું અને તેને ખેંચ આવવા લાગી। પપ્પાનો અત્યંત ગભરાયેલા અવાજમાં ફોન આવ્યો, વચ્ચે વડોદરા જ તેમને ઉતરી નજીકના પીડિયાટ્રિશિયનને મળવાની ફરજ પડી। જન્નતને ફેબ્રાઇલ કન્વર્ઝન આવ્યું છે, તેને કયો રોગ છે? ડૉક્ટરે પૂછ્યું ને મેં ફરી માંડીને વાત કરી। 9 વર્ષની જન્નતના પગના હડકામાં સામાન્ય ઇન્ફેક્શન જોત જોતામાં આખા હડકામાં પ્રસરી ગયું, પરંતુ દુખાવો ન થવાના કારણે માતા પિતા મારી પાસે બહુ મોડેથી પહોંચ્યા। માંડ માંડ કરીને મેજર ઓપરેશન બાદ આ ઇન્ફેક્શન અમે તેના પગમાંથી કાઢી શક્યા। સગા વહાલાઓને જન્નતના રોગ વિશે વાત કરતા ત્યારે મા બાપ એક મશ્કરીનો વિષય બની જતા, અરે આવું થોડું હોય, ખુદાએ કંઈ તારી દીકરીને જ આ વરદાનથી બક્ષી છે? દર વખતે જન્નતના પપ્પાનો ફોન આવે એટલે હું સમજી જતો કે દીકરીને પાછું પ્લાસ્ટર કરવાનો વારો આવ્યો હશે। જોકે આજે આ 12 વર્ષની જન્નતને લઈ માતા પિતા કોઈ કમ્પ્લેન્ટ લઈને આવ્યા ન હતા, તેઓ એક ખાસ વાત કરવા આવ્યા હતા। સાહેબ, જન્નતને હવે પગમાં અડીએ તો ખબર પડે છે, ચૂંટલી ખણીએ તો પગ ખસેડી લે છે, અને હમણાં તો ગરમ તપેલી અડી ગઈ તો તે રડવા પણ માંડી હતી। તેની રડવાની વાત કરતા મમ્મી જાણે ખુશ જણાતા હતા। હે, તમે કહો છો કે હવે તેને દુખાવો થવા લાગ્યો છે? હા સાહેબ, હું કન્જેનાઇટલ ઇનસેન્સિટિવિટી ટુ પેઇન પરના તાજેતરના રિસર્ચ પેપર જોવા લાગ્યો। મારા આશ્ચર્યનો પાર નહોતો। 2019 વીસમાં 2 રિપોર્ટ આવ્યા હતા કે જેમાં અમુક નસીબદાર બાળકો જ્યારે ઉંમરના બીજા દસકામાં પહોંચે છે ત્યારે તેમની સંવેદનાઓ પાછી મેળવે છે તેનો ઉલ્લેખ હતો। કદાચ જન્નત પણ તેમાંની એક હતી। સાચું કહું તો માતા પિતાને આટલા વર્ષો પછી પહેલીવાર જન્નતની જિંદગી તેના નામને સમકક્ષ જોવા મળી રહી હતી। મેં ડૉક્ટર રાજુભાઈ સાહેબને આ વાતના સમાચાર આપ્યા
તેમને પણ આશ્ચર્ય થયું। મારી 15 વર્ષની પ્રેક્ટિસમાં જન્નત જેવા બીજા દસેક બાળકોને મેં સારવાર આપી છે। તેમની જિંદગી યાતનાઓથી ભરેલી રહી છે। દરેક બાળક જન્નત જેવું નસીબદાર નથી હોતું। દર્દ ના થવું એ અમિતાભ બચ્ચન પૂરતું એ પિક્ચર માટે ભલે આશીર્વાદરૂપ હશે, પરંતુ હકીકતમાં એ બાળકો માટે અભિશાપ હોય છે। જો તમારી આસપાસ આવું બાળક હોય તો તેને અને તેના માતા પિતાને સહકાર આપવો એ ચોક્કસ આપણી ફરજ બને છે।